ॐ शरणागतदिनार्तं परित्राणपरायणे सर्वस्याति हरे देवी नारायणी नमोऽस्तु ते। श्वेते वृषे समारूढा श्वेतांबरधरा शुचि महागौरी शुभम दद्यान महादेव प्रमोददा। આજે આઠમું નવરાત્રું છે। આજના દિવસે માતા મહાગૌરીની કથા સાંભળવા માત્રથી થશે આપની બધી મનોકામના પૂરી, બધા સંકટ અને કષ્ટ થઈ જશે તરત જ સમાપ્ત। મિત્રો, સાદર જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય સિયારામ। અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। હું છું શાસ્ત્રી શ્રી વશિષ્ઠભાઈ મહારાજ। સૌથી પહેલાં તો તમને અને તમારા પરિવારને દુર્ગા અષ્ટમી અને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ। હું મા નવદુર્ગાને પ્રાર્થના કરું છું કે આપ સૌ સુખી રહો, સ્વસ્થ રહો અને આપના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય। આપને વિનંતી છે કે આ કથાને અંત સુધી સાંભળજો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો। સાથે જેટલું બની શકે તેટલું આ વિડીયોને લાઈક કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં મા અંબાનું નામ અવશ્ય લખજો। નવરાત્રિની 8મા દિવસની અધિષ્ઠાત્રી દેવી મા મહાગૌરી છે। તો આજના દિવસે મા મહાગૌરીની કથા જે કોઈ સાંભળે છે અથવા તો સંભળાવે છે તેની બધી મનોકામના માતાજી પૂરી કરે છે। મા મહાગૌરીનું પૂજન અષ્ટમીના દિવસે કરવાથી બધા જ પ્રકારના કષ્ટમાંથી મુક્ત કરે છે તથા શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય છે। આ તિથિ પરમ કલ્યાણકારી છે, પવિત્ર સુખોને આપનારી છે। આ તિથિના દિવસે મા મહાગૌરીનું પૂજન કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે। નવરાત્રિના 8મા દિવસે મા મહાગૌરીની સાથે સાથે કુળદેવી માતાનું પણ પૂજન કરી શકાય છે। પરમ કૃપાળુ મા મહાગૌરી ખૂબ જ કઠિન તપસ્યા કરીને ગૌર વર્ણને પ્રાપ્ત કરીને ભગવતી મહાગૌરીના નામથી આખા વિશ્વમાં પ્રસિદ્ધ થયા છે। ભગવતી મહાગૌરીની આરાધના કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે તેમજ ભક્તોને અભયરૂપ અને સૌંદર્ય પ્રાપ્ત થાય છે। સાથે સાથે 8મા દિવસે કન્યા પૂજનનું તેમજ કન્યા ભોજનનું પણ એક વિશેષ મહત્ત્વ આપણા ધર્મગ્રંથોમાં જોવા મળે છે। તો સૌથી પહેલાં તમને કન્યા પૂજનનું મહત્ત્વ હું જણાવું છું અને ત્યારબાદ મહાગૌરીની 3 પ્રાચીન અને અતિ પૌરાણિક કથા સંભળાવીશ। નવરાત્રિના પ્રથમ પર્વ દરમિયાન કન્યા પૂજનનું વિશેષ મહત્ત્વ છે। નવ કન્યાઓને નવદેવીઓના રૂપમાં પૂજ્યા બાદ ભક્તોનું નવરાત્રિનું વ્રત પૂર્ણ થાય છે। યથાશક્તિ ભોજન કરાવવાની અને દક્ષિણા આપવાથી મા નવદુર્ગા ખૂબ જ પ્રસન્ન થાય છે તેમજ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે। કેટલાક લોકો નોમના દિવસે કન્યાનું પૂજન કરે છે, પરંતુ 8મના દિવસે કન્યા પૂજન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે। સૌથી પહેલાં કન્યાઓના જમણા પગના અંગૂઠાને દૂધથી ધોવો જોઈએ અને ત્યારબાદ સ્વચ્છ પાણીથી ધોઈ અંગૂઠાને ચાંદલો, કંકુ લગાવવા અને ફૂલ ચડાવવા જોઈએ। ત્યારબાદ માં નવદુર્ગાનું ધ્યાન ધરીને ભોજન કરાવવું જોઈએ। ભોજન કર્યા બાદ દરેક કન્યાઓને દક્ષિણા અથવા ભેટ પૂજા અર્પણ કરવું જોઈએ। ત્યારબાદ દરેક કન્યાઓને પગે લાગીને આશીર્વાદ મેળવવા જોઈએ। એવું માનવામાં આવે છે કે 2 વર્ષથી 10 વર્ષ સુધીની કન્યાઓ દેવીના રૂપમાં ગણવામાં આવે છે। એવું કહેવાય છે કે 2 વર્ષની કન્યા કુમારી તરીકે ગણવામાં આવે છે। તેવી જ રીતે 3 વર્ષની કન્યા ત્રિમૂર્તિ, 4 વર્ષની કન્યા કલ્યાણી, 5 વર્ષની કન્યા રોહિણી, 6 વર્ષની કન્યા કાલિકા, 7 વર્ષની કન્યા ચંડિકા, 8 વર્ષની કન્યા શાંભવી, 9 વર્ષની કન્યા દુર્ગા તથા 10 વર્ષની કન્યાને સુભદ્રા તરીકે માનવામાં આવે છે। આવી રીતે 8મના દિવસે કન્યાઓના પૂજનનું વિશેષ મહત્ત્વ છે। હવે માતા મહાગૌરીની સૌથી પહેલી કથા આપણા ધર્મગ્રંથોમાં બતાવેલી છે તે આ પ્રમાણે છે। દેવી પાર્વતીના રૂપમાં ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે માતા મહાગૌરીએ કઠિન તપસ્યા કરી હતી। એકવાર ભગવાન ભોળાનાથ દ્વારા કહેલા કોઈ વચનથી માતા પાર્વતીનું મન દુઃખી થયું। ત્યારબાદ માતા પાર્વતી ઘણા વર્ષો સુધી કઠિન તપસ્યામાં લીન થઈ ગયા। આમ ઘણા વર્ષો સુધી કઠોર તપસ્યા કર્યા બાદ માતા પાર્વતી આવતા નથી, તેથી તેમને શોધવા માટે ભગવાન શિવ પાર્વતી પાસે પહોંચે છે। ત્યાં પહોંચીને પાર્વતીજીને જોઈને આશ્ચર્યચકિત થઈ ઉઠે છે। પાર્વતીજીનો રંગ અત્યંત ઓછપૂર્ણ હોય છે। તેમની છટા ચાંદનીની સમાન શ્વેત અને કુંદના ફૂલની સમાન ધવલ જેવી દેખાઈ રહી છે। તેમના વસ્ત્ર અને આભૂષણથી પસંદ થઈને દેવી મા ઉમાને ગૌરવ વર્ણનું વરદાન ભગવાન શંકર આપે છે।
તેથી તે મહાગૌરી તરીકે કહેવાય છે. ત્યારબાદ બીજી કથા એવી પણ કહેવામાં આવે છે કે ભગવાન શિવને પતિના રૂપમાં પ્રાપ્ત કરવા માટે દેવીની કઠોર તપસ્યા કરવાથી તેમનું પૂરું શરીર કાળું પડી ગયું હતું. દેવીની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાને તેમનો સ્વીકાર કરે છે અને તેમના શરીરને ગંગાજળથી સ્નાન કરાવે છે. તેથી દેવી વિદ્યુતના સમાન અત્યંત ક્રાંતિમાન ગૌરવ વર્ણના થઈ જાય છે તથા ત્યારથી તેમનું નામ મહાગૌરી પડ્યું છે. ત્રીજી કથા જે ધર્મગ્રંથોમાં વર્ણવવામાં આવી છે તેમ મા ઉમા જ્યારે વનમાં તપસ્યા કરી રહ્યા હતા ત્યારે એક સિંહ વનમાં ભૂખ્યો ફરી રહ્યો હતો. તેથી તે ભોજનની શોધવા ત્યાં પહોંચ્યો કે જ્યાં દેવી ઉમા તપસ્યા કરી રહ્યા હતા. દેવીને જોઈને તે સિંહની ભૂખ ખૂબ જ વધી ગઈ, પરંતુ દેવીની તપસ્યામાંથી ઉઠવાની રાહ જોઈને જ ત્યાં બેસી રહ્યો. રાહ જોતાં જોતાં તે ખૂબ જ થાકી ગયો. મા ઉમા જ્યારે તપસ્યામાંથી ઉઠ્યા તો સિંહની આવી દુર્દશા જોઈને તેમને એમની ઉપર દયા આવી અને માએ તેમને તેમનું વાહન બનાવી દીધો. અને તે સિંહને પણ માતાએ વરદાન આપ્યું કે હે સિંહ, તે પણ મારી સામે એક જગ્યાએ બેસીને એક પ્રકારે તપસ્યા જ કરી છે, એટલે કે ભોજનની તપસ્યામાં તે તપ જ કર્યું છે. આથી હું તને વરદાન આપું છું કે આપ મારા વાહનના રૂપમાં હંમેશા મારી સાથે રહેશો. આ પ્રકારે સિંહ મા દુર્ગા મા ગૌરીના વાહનના રૂપમાં સંપૂર્ણ બ્રહ્માંડમાં વિખ્યાત થયો. આવી રીતે મા મહાગૌરીની કથાને જો કોઈ પણ સાંભળે છે અથવા તો સંભળાવે છે તેમની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે, તેમજ તેમના જીવનમાં બધા જ સંકટ અને કષ્ટોનો નાશ થાય છે. તેમના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે અને તેમનો પૂરો પરિવાર સુખી રહે છે. તો મિત્રો, આપને અમારો અનુરોધ છે કે આ જ્ઞાનવર્ધક કથાને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો. બોલો નવદુર્ગા માત કી જય. જય અંબે, જય સિયારામ.